ચોમાસાનું હાલમાં કાર્ડ બાર લઈ લીધું, સેન્ડલો કરી દીધો. જો રાહુલભાઈ ઓલાને બહુ મજા આવી ગઈ. મતલબમાં જોઉં તો ખરા પણ પબ્લિક દેશી જુગાડ બનાવ્યો. જો તગી બે ભૂંગળાની થેલી છે. હા ભાઈ જો પહેલાં ખાઈ લઈએ બરાબર. આ બે ડીશ છે. હેલો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. આજે આપણે પાછો એક વ્લોગ લઈને આવી ગયા ને આજે છે રવિવાર બરાબર, એટલે મેં કીધું આજ મેરડીમાં આવી થતા આવીએ. વ્લોગનું અત્યારે હું છે શૂટ કરવાનું થોડુંક મોડું થઈ ગયું હતું. અત્યારે કેટલા વાગ્યા છે? જો 12 વાગી ગયા છે. 12 વાગી ગયા ને આપણે છે ને અત્યારે મેરડીમાં આવ્યા હતા. રાહુલભાઈ આપણી હારે આવ્યા છે. જોઉં તો ખરા. હું છે બોપુ. ટાટા ટાટા બાય બાય. હા તો જોઈ જાય આપણે આજ મતલબ શું છે કે રાહુલભાઈ કોઈ દિવસ આપણે હારે હોય નહીં. આજે રાહુલભાઈને આપણે લઈને આવ્યા તો મેરડીમાંના દર્શન પહેલાં તો કરવા આવ્યા હતા. મેરડીમાંનું મંદિર છે બહુ મસ્તનું, કંઈ ઘટે નહીં. તાપી કાંઠે આવેલું છે. આ તાપી નદી છે. હાલો તો વિડીયો મેં સુધી બનાવી રહેજો, બહુ મજા આવવાની છે. તો હાલો ધીમે ધીમે આગળ નીકળી આવે કે વ્લોગ શૂટ કરવાનો હતો રૂમેથી, પણ શું છે કે દાઢી બાટી કરવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલા માટે અત્યારે છે ને આપણે ડાયરેક્ટ મેરડીમાં આવી જ આવ્યા છે. હાલો તો પહેલાં દર્શન કરી લઈને તમને કરાવી. આપણે છે ને મેરડીમાંના દર્શન કરી લઈએ બરાબર. વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહ્યો, કેમ કે અહીંયા હું અત્યારે મ્યુટ થઈ જાય થોડોક એવો. તમને હું લઈ જાઉં મેરડીમાંના દર્શન કરવા માટે. હા, મેરડીમાંનું મંદિર છે. બીજી એક ખાસ વાત છે કે અહીંયા છે ને તમે માનતા લઈને આવો ને માનતા બધી પૂરી થાય છે. મતલબમાં તમારે જે દુઃખ હોય, તમારે શું છે શ્રીફળ, 2 શ્રીફળની માનતા માની લો, લાપસીની માનતા માનો, અને તાવો પણ હોય છે, જો કે બપોર પછીનો હોય છે. તો તમે અહીંયા શું છે માનતા માનો તો માનતા બધી પૂરી જ થાય છે. ચાલો બાકી તો હું જ અહીંયા એક બીજું મંદિર છે સાઈડમાં, કહેવાનું છે તો મને નથી ખબર. જો અહીંયા માતાજીના બધાના ફોટા છે. બાકી જગ્યા એટલે કાંઈ ઘટે નહીં એવી છે. શાંત વાતાવરણ અને તાપી કાંઠે બહુ મસ્ત મજાની જગ્યા છે. તો આવો કોઈક દિવસ સુરતમાં. તો હું છે સુરતમાં ક્યાં આવેલી છે તો તમને કંઈ ખબર નહીં હોય. તાપી કાંઠે છે મતલબમાં લોકેશન છે, જોઈ લઉં આપણે. બીજું હમણાં આપણે જાય ને એટલે એનો વિડીયો આપણે ઉતારી લઉં કેમ છે કેમ નહીં. હાલો તો વિડીયો મેં સુધી બનાવી છે, બહુ મજા આવવાની છે. હા ભાઈ ઉતાવળા થઈ ગયા, હવે જવું છે એ લોકોને. સુરતની મસ્ત ફેમસ રવિવારી છે. જો કપડાં બપડા લેવા હોય તો અહીંયા વૈયા જવાનું, તમારે સસ્તામાં સસ્તું મળી જાય. વેસવાળી ફેરવતો જ હાલ હવે. હે હા, એ ઘેર થોડો પૂગવા દે પૂરા. તો હેલો મિત્રો, તો છે ને આપણે મતલબ મેરડીમાં આવી છે અત્યારે પૂગી જાય બરાબર. રૂમે આવી જાય
અમુક ખોતો હે જાય ક્યાં તો બોલે બડબડ કરે છે આપણે કોઈની વાતમાં ધ્યાન જ નહીં દેવાનું આપણે બોલવાનું બીજી વાત જ નહીં તો આપણે હે ને આજ મતલબ અત્યારે ખાઈ બાઈને પછી કાંઈક જવાનો પ્લાન બનાવ્યો કેમ કે આજ રવિવાર છે આખું અઠવાડિયું તો કામ કરીએ જ છે પણ અત્યારે હું છે કે રવિવાર હોય એટલે કાંઈક ફરવા જવાનું વિચારીએ રાહુલભાઈને પૂછીએ ક્યાં જવું ક્યાં નહીં શું છે બોલો બપોર પછી જાવું ગલતેશ્વર મહાદેવ કાંઈ ઘટે ને એવું લોકેશન છે તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી લેજો આપણે નીકળીએ બપોર પછીના ગલતેશ્વર ગાડી લઈને જવાનું છે થોડુંક આઘું છે પણ બહુ મજા આવીએ 60 કિલોમીટર ખાલી 60 કિલોમીટર છે મતલબ મજા તો આ કે છે તો એવી રીતે જાણે જે એમાં 700 કિલોમીટર ગાડી હાકીને જાય તો કઈ થાય તો 60 કિલોમીટર થોડુંક જ કહેવાય ને અડધી કલાકનો રસ્તો હા ટ્રાફિક ન હોય તો બાકી ત્યાં બહુ જોયા જેવી વસ્તુ છે તમે તો કોઈ દી નહીં જોયું હોય તો હાલો આપણે નીકળીએ ધીમે ધીમે જોઈ હોય એના માટે નથી મતલબમાં નથી જોયું એના માટે છે તો નવા હોય તો મતલબ વિડીયોમાં તમે છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો મતલબમાં બધી વસ્તુ કરવું પડે એક બે કંઈ કામ ન આવે પાણીનો બાટલો ભરતો જવાનો એ વાત 30 રૂપિયા એક બાટલાને લઈ છે ત્યાં મોંઘવારી બહુ વધી ગઈ છે કેમ આપણે દીવમાં જેવી રીતે વધી ગઈ છે એવી રીતે ચલો વિડીયોમાં એન્ડ સુધી બનાવ્યો કેમ કે આપણે હવે ધીમે ધીમે ખાઈ બાઈને નીકળીએ તડકીવાળા તો ન નીકળાય બપોર પછી ના નીકળીએ 2-2:30 વાગે શું કરવાનું છે લીધી એમ ચાલો ઘેરે નીકળી ગયા ગલતેશ્વર બાજુ ગાડી ઉપર છે રાહુલભાઈ ગાડી હાકે જ ને હું છે ને તે વેણ બેઠો જ ચાલો વિડીયોમાં બનાવી આપણે ગલતેશ્વર કર્યા બાકી તો જો નીકળીએ હાલો ધીમે ધીમે હવે આ વરાસાની સોપાટી છે ને અહીંયા આપણે આવતા રવિવારે આવવાનું છે પાણી સંગ્રહાલય ને એ બાજુ બધીમાં એ રૂટ લઈ લે હું ઓલા રવિવારે આપણે બીજા બ્લોગમાં મતલબમાં મેન હાઈવે આઉટ ઓફ ડેન્જર આ છે પાણી સંગ્રહાલય આપણે અહીંયા જવાનું છે કીધું બધા જાનવરો જોવા મળે અહીંયા પછી હવે આપણે આગલા વિડીયોમાં નાખી દેવું નવું ઘણું થયું જોવામાં આ બધી વસ્તુ નવું થઈ ગયું છે બાકી આ કંઈ નહોતું અહીંયા થઈ ગયો ઝઘડો જો બાજે અહીંયા થોડી સોડા પી રાહુલભાઈ સોડા પીશ ઠીક છે ને આપણે અહીંથી હવે હાથી લઈએ રાહુલભાઈને ઘડી પોરો દઈ દઈએ એ બુઢાલાલ આવી જિંદગી છે જો માવા મૂકીને બુઢાલાલ ચાલુ કર્યા ભાઈ લાગે હીરો જેવું 2 છોકરાનો બાપ છે હો હાલો તો આપણે ગાડી હાકી લઈએ આ ટાર્ઝનને અત્યારે છે ને ગલતેશ્વર પૂગવા જ આવ્યા મતલબમાં પણ અહીંયા બધી ભાળાઈ ગયો ને કે આ જો ખેતર જેવું જ લાગે પણ આ સાઈડ વધારે પડતી કેળુંની ને એની જ ખેતી થાય છે વાડ કેળું અને કારેલા ને એવું બધી ને આપણે રાહુલભાઈ અહીંયા ઉભા એને પૂછવાનું છે કે ક્યાં છીએ એમ તો રાહુલભાઈને પૂછવાનું કહું તમે કે રાહુલભાઈ આપણા શું છે રાહુલભાઈ કેટલું આઘું છે હવે બસ આ જરા મૂર્તિ જરી ક્યાં ઓલી સાઈડ છે ને તો આ રહે આપણે જરી તમને દેખાતા ને ઉપર થોડુંક ઝૂમ કરી લો દેખાય 2 મિનિટનો રસ્તો છે હવે ખાલી 2 મિનિટ ત્યાં 2 મિનિટમાં આપણે પૂગી જાઉં હવે તો વિડીયોમાં એન્ડથી બનાવો હાલો તો હવે નીકળીએ ધીમે ધીમે એ સાઈડ બાકી આખું કેળુંની ખેતી એટલે કંઈ ઘટે જ નહીં જો ખાવા સોરી ને ખાવાની વાત કરે કોઈ આવીએ તો પીસડા ફાડી નાખીએ આપણે હાલો તો કાંઈ વાંધો નહીં ડાયરેક્ટ મેળા આવે મહાદેવના મંદિરે હાલો આવી ગયા આ આપણો પોઈન્ટ છે જો ગલતેશ્વરનો
અહીંથી ડાયરેક્ટ હવે ગલતેશ્વર જ જવાનું છે. આ ડાયરેક્ટ રસ્તો ત્યાં જ જાય છે. એ ભાઈ લેવાનું જ ભૂલી જઈશ. પાર્કિંગ વાળા કાકા શું કે જોઈએ, અમે પાર્કિંગમાં કામ કર્યું છે તાજુ. હાલો તો હવે પૂગી જાય બરાબર ગલતેશ્વર. હા જો પાર્કિંગ છે. કેમ છે કે કંઈ ઘટે નહીં એવું છે ને. હવે ધીમે ધીમે નીકળીએ ઓલી સાઈડ, શિવલિંગ ઓલી સાઈડ છે, નીકળીએ એકવાર. રાહુલભાઈ આપણે શું કહે છે હવે આવી ગયા ફાઇનલી. ફાઇનલી જો ફાઇનલી આવી જશે બરાબર. ચશ્મા પહેલે ચશ્મા શું કરવા લાવ્યો છે? બહુ બદલાઈ ગયું. દેવી ભુવન રાજુ બદલાઈ ગયું. હા દેવી ભુવન. વેલકમ. એન્ટર ગેટ અહીંયા છે. હજુ અહીંથી એન્ટર થવાય અંદર. આપણે ગમે ત્યારે આવીએ ત્યાં તડકાવેથી જાય. અરે વરસાદમાં આવ્યા છે ને, ચોમાસામાં. તમે આવ્યા હે ને. મહાદેવ હર. તો આ છે જુઓ મહાદેવ મંદિર. શિવલિંગ છે મોટી. લિંગ નથી મતલબ ભોળાનાથની મૂર્તિ જ છે ને આ મંદિર છે. ચાલો એ સાઈડ અંદર થાય જ. હા ભાઈ ધોઈડા જ જાય આપણે. અહીંયા તો આવી ગયા બરાબર. આપણે હવે બેસીને હવે તડકો બહુ છે, થોડુંક નાવા વહી જાય થોડી વાર પછી. આખો સાઈડમાં સ્વિમિંગ પુલ છે ને એ સાઈડ નાવા જઈએ. હા ભાઈ પોઝ આપે રાખ્યા પણ આપણે છે ને વિડીયો શૂટ કરીએ છીએ હજી. એને ફોટા પાડવાનો બહુ શોખ છે. શોખ તો મને છે પણ જોકે અત્યારે આપણે બ્લોગ ઉતારીએ તો બ્લોગમાં જ ધ્યાન આપવાનું છે. હા જો ભોળાનાથની મૂર્તિ. આપણે ઓલી સાઈડ હવે નાવા જાય ધીમે ધીમે. હાલો તો વિડીયોમાં તમે બના રહો. હવે ગરમી બહુ થાય. આપણે અહીંયા બરાબર રખડીએ ને ઓલાભાઈ છે ને તે જો ટિકિટ લેવા ઊભો રાખ્યોસ એ વિચારમાં પડી ગયો કે આના ભેગો આવીને તો મેં બહુ ખોટું કર્યું. ટિકિટ લઈ લઈને પછી જાય ઓલી સાઈડ. આજે રવિવાર છે એટલે ટ્રાફિક બહુ છે. જો આ સાઈડ બધીમાં દેખાય ને. ઓલા ભાઈ કેટલા હરખ્યા જોઉં તો ખરા. એને એમ થતું હોય ને કે હોય મને ટિકિટ લેવા મોકલ્યો. ટિકિટ મળી ગઈ લાગે. ભાઈ દોડા દોડા આવે ખપ ખપ કરતા. ટોકન આવે જો ક્યાં લા લડાઈ આવા તમારું એટીએમ નથી. 50 રૂપિયા નાના છોકરાને. ચાલો એકમાં જ છે, એકમાં નથી. એકમાં નથી કંઈ એટલે કંઈ વાંધો નહીં ને. તો કંઈ વાંધો નહીં. નકર ત્યાં પાછા નો કાઢીએ આપણે બારે બાર. કાર્ડ બાર લઈ લીધું, સેન્ડલો કરી દીધો. જો કંઈ ઘટે નહીં એવું. હવે નીકળીએ ઓલી સાઈડ નાવા. ડાયરેક્ટ નાવા નથી જવું. પેલા અહીંયા ઓલી સાઈડ ભાઈને નાવું છે જ મતલબમાં. વિસ્તાર તો નાવા મેળવ એને નાવું જ છે મતલબ. હાલો તો પેલા નાહી આવીએ બરાબર. આપણે આ તાપી કાંઠે જ આવેલ છે. જો તાપીનું પાણી કુંડમાં, કુંડનું પાણી તાપીમાં. બધી હરખું કા. 50 રૂપિયા ફ્રી લે. 50 રૂપિયામાં નાવા મળે છે. તો હાલો ને નાયા 50 રૂપિયા ફ્રીમાં હું હોય. અત્યારે શું છે તડકો બપોરી વેળા બહુ પડે ને એટલા માટે. જોવા પબ્લિક તો દુનિયાની છે. સ્વિમિંગ પુલ કેવડું મોટું છે ને એ જોઈએ આપણે. હાલ પેલા અંદર વૈયા જાય. શોર્ટ્સ કે કોઈ નથી લેવા. જેસી જુગાડ બધા જ ખબર જ પડી જાય કે કોણ ક્યાંથી છે. જો ઓલાને સ્વિમિંગ પુલ નડે જોઉં તું ડાયરેક્ટ તાપી નદીમાં આવી કે કોણ દે આવું બધું. જો ભાઈ 50 રૂપિયા કોઈ દીધા તો હોય કેમ કે અહીંયા અંદરની સાઈડ આવવા માટે એન્ટર થવા માટે 50 રૂપિયા ફી તો લઈ જ છે બરાબર. ઓ બાપા અહીંયા કેમ ના આવું છે જન્નત. જોઉં ખાલી તમે રાહુલભાઈ ઓલાને બહુ મજા આવી ગઈ મતલબ. જોઉં તો ખરા પણ પબ્લિક. હાલો તો પેલા નાહી લઈએ પછી મેળા આવે કેમ કે અહીંયા વિડીયો શૂટ ન થાય બગડી જાય બરાબર. મોબાઈલ આપણે બધી સ્વિમિંગ પુલ જ નથી જોઈ લાગતા. લાઈવમાં કેમ નાતા હોય એવું લાગે. જો આની શું કહેવાય દવાની ઉભરાણી છે. જો
ફ્રેક્ચર થવા જાય. જો બોડી બતાવે, કામ બોડી બતાવજો તો બધાને. ઓહ કરીને કે બીજું કંઈ નથી કરવાનું. ઠેકડો મારવા જાય આપણે જોઈ લે કેટલો ઠેક. આ બધા લગભગ ઉડી જાય એવું લાગે. દેશી જુગાડ બનાવ્યો જો. બુસ્કેટ ને ટી શર્ટ ને શર્ટમાં ઓલું આપણે બહારનો તો ગેસ વાળી નથી કરીને કીધું ભાઈ. નકવી ભાઈ વેદો તો કરે. પાણી બધી હલાવી નાખ્યો. જોઈ એટલે સબ્જા રેડી હવે. હા બહુ મોજ કરી. મતલબ ટાટીઓ તમને નહીં દેખાતો એ કેમ કહેશે તમને. હા ભાઈ જો આ ભાઈ ટાટીઓ દુખે. અરે ગોઠણિયા ફેર પડ્યો. પહેલાં જતા હોય તો જલાઈ ગયું. એકડો મેર્યો ને એ ગોઠણિયા ભર પડે ને લઈ ગયું. એમ તો ઊંડો હે. ઊંડું નહોતું. ડુંગરો સડી જાય પહેલાં થોડોક એવું. આ ભોળાનાથનો ડુંગરો. કૈલાસ પર્વત. હાલો તો વિડીયો મેં એન્ડથી બનાવે. હવે આપણે ઘડીક રખડી આ બાજુ પછી જઈએ રૂમ તરફ. બરોબર તો ભાઈ આપણે લાવ્યા નહીં. આ વખતે તમે જવાનું લીધું. પાછળની સાઈડ પહેલાં જોઈ આવીએ શું છે. ફોટોગ્રાફીને કરીએ થોડું પછી જોઈએ શું છે રાહુલભાઈ. હવે તો વિડીયો મેં એન્ડથી બનાવ્યું તો આપણે આગળ હવે ધીમે ધીમે નીકળીએ. એ લોકેશન એટલે કંઈ ઘટે નહીં એવું છે. જો બારે બારથી નજારો તમને ખાલી બતાવું. જો જન્નત છે હો, કંઈ ઘટે નહીં એવું. આપણે એમ કહેતા હતા કે અહીંયા હું આવું. અહીંયા એટલે કંઈ ઘટે નહીં એવું. મસ્ત છે મતલબ. રાહુલભાઈ જો અહીંયા ઊભીને જોઈશ. હા રાહુલભાઈ આ તાપીનું નદી નથી એટલે પાણી પાછું ત્યાંથી અહીંયા આવીને આમાં ઈનમાં છે. હા હા પાણી પાછું તાપીમાં જાય. તાપીનું પાણી પાછું આવ્યા થાય છે. આમાં માંદા પડે દવાખાનામાં જાય. હા 50 રૂપિયા એક માણસના 50 રૂપિયા. એટલે આમ ખાલી જોઉં તો ખરા કમાણી કેટલી હશે આમ પબ્લિક. એટલે એક કયા નામ લગભગ દોઢ 2 કલાક જેવું થઈ ગયું ત્યારની વાત છે. પબ્લિક ઘટવામાં નથી વધવામાં જ છે. પ્લસ રવિવાર છે મજા હોય ને. આ જંગલ છે. જંગલ જ છે ભાઈ. આમાં મીંદડા રે દીપડાનો મીંદડા રે. હા તો હાલો વિડીયો મેં એન્ડથી બનાવો. આપણે હવે નીકળીએ ધીમે ધીમે આગળ. કેમ કે આપણે મોડું કેટલા વાગી ગયા જો 4:30 થઈ ગયા. 4:30 થઈ ગયા તો રૂમ તરફ નીકળીએ. ને ઘરના વાટ જોયા કરીએ કે આ કાંઈ ગયા. અમને ખાલી મોકલા હતા મતલબમાં દર્શન કરવા માટે. આવીને નાવા બેસી ગયા. જો પાપ ધોતા હતા. પાપ ધોતા હતા. પાપ એટલે દુનિયાના પાપ કરે છે બધાને. બરાબર છેલ્લી વખત દર્શન કરી લો. હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરી લીધા ને હવે નીકળીએ અમે રૂમે. બરાબર હા થાકી ગયા. મતલબ હવે નાસ્તો બાસ્તો પહેલાં કરી લઈએ. ઠંડુ ખાવાનું છે. શું ઠંડુ ખાવું છે? આઈસ્ક્રીમ નહીં ખાયું હું. મજા નથી. જો શરદી થઈ ગઈ લાગે. નહીં થાકી જાય. ભાવનગરી ગાંઠિયા હું ખાઈ ભાઈ. ગળામાં જો ફીસ કરું લે. હવે પોટલી લઈને નીકળ્યા છે આપણે. હવે એમાં બધી બાંધ્યું આપણે પૈસાની છે એવું બધું. એમાં ઘરેણા છે. આ બધું અહીંયા કેન્ટીન છે. બરાબર આટલામાં કેન્ટીન છે ને તો મોંઘું બહુ જ ન હોય. એટલે અહીંયા તો નથી ખાવું. કંઈક બીજે જઈને ખાવું. આપણી ગાડીઓ છે ને ઓલી સાઈડ અંદર પહેલાં લઈ આવીએ ને પછી જઈએ ધીમે ધીમે નીકળીએ. હવે કારખાના બરાબર પછી ભૂંગળા બટેટા ખાઈએ છીએ. ભૂંગળા બટેટા રાહુલભાઈએ ઓર્ડર કર્યા છે. થોડાક એવા ભૂંગળા બટેટા ખાઈ લઈએ તો થોડીક પેટમાં શું છે કે નાયા પછી ભૂખ દુનિયા નહીં લાગે. થોડુંક એવું પહેલાં ખાઈ લઈએ પછી નીકળીએ. બરાબર કે ભૂખ બહુ જ નહીં લાગી એટલે રોકી લીધું. એટલું બધું ન ખમવાનું તો હવે ભલે લઈ વધારે. બીજું રાહુલભાઈ આ ભાઈ તો નીંદર આવે. આખી ઘેરાવા મળી જવું. દેખાડું એક પ્લેટ નતું. એટલે ભૂંગળા બટેટા ભગવાની ભાઈ દોઢો થઈ ગયા આપણે.
हाल है तो अपनी डिश तैयार करते हैं। राहुल भाई तुम्हारा रिजल्ट एक नंबर आया તીખા હે तीखा હા તીખા थोड़ू थोड़ू खाई ले बीजू हूँ भाई ने जे डिश में कीधुं एक लावे तो सारूं भाई थोड़ो ओछो मगज लागे हाँ से अरे जो नहीं नहीं बे डिश करी 40 રૂપિયા એક ડીશમાં નહીં હવે ભૂંગળાના 10 જ છે તો બટેટાના 10 જ હોય ને? બટેટાના 30 રૂપિયા ને ભૂંગળાના 10 40 રૂપિયા કાંઈ વાંધો નહીં જો આપણી ડીશ હવે આવે પર તૈયાર થઈ ગઈ 2 ભૂંગળાની થેલી છે હા ભાઈ જો ભાઈ 2 ડીશ હાલ પહેલાં ખાઈ લઈએ બરાબર આ 2 ડીશ છે વાહ લેવાનો જ જો લેવાનો જ ને એને તો નીંદર જ મારી આંખમાં દેખાતું જ તમને હાલો ભૂંગળા બટેટા ખાવા ખબર નથી પડવા દેવાની કોઈ પણ ખબર પડી બોલો હવે ખાઈ લઈએ કાંઈ ગામમાં અમે ટાઈમે બહુ થઈ ગયો 5 વાગવા આવ્યા બટેટા ને ભૂંગળા ખાઈ લીધા જો થેલ્યું સાફ કરીને તીખું લાગ્યું કે હવે હેડીનો રસ નથી આવ્યો શું છે ભાઈ તીખું લાગ્યું મને તો આવું કાંઈ રહેવાતું નથી એ ભાઈએ કીધું કે હેડીનો રસ મગાવો ઓલા ભાઈ હેડીનો રસ લાવ્યા ને હા પેલા હેડીનો રસ પી લે બરાબર મસાલો નથી નાખવો ને કે ને કયા મસાલા દીધો ને બસ બસ સેવનું ખરાબ નાખતો હાલો તો વિડીયો બધા તો પીને પાછી દે બરાબર હા ભાઈ જો ઉપાડે રાખે થોડીક એવી ધૂળની જરૂર છે એટલે રાહુલભાઈ જ્યાં ચોરી કરે કોકના ખેતરમાં તો આવું કરીશ તો આવું તો થવાનું ખાવા હાટું હું કરવું પડે તો કરી હમણાં થોડીક ગેસની પ્રોબ્લેમ છે ને એટલા માટે શું છે કે આ માટી લઈ જાય માટીનું લઈ જવાનું કારણ તો બીજું કંઈ છે નહીં પણ શું છે કે સગડીને એ રાખવાનું છે કેમકે ગેસ હમણાં બંધ થઈ ગયો છે તો ગેસ આવવાનું મતલબ શું છે બાટલા આવતા જ બંધ થઈ જાય બસ એટલી તો ઘણી ને બીજી એક વાત કે આપણે છે ને તે એ આને 3 વસ્તુને મિક્સ કરી એમાં મતલબ લેપ લગાડવાનું છે ખાલી એટલા માટે જાઉં 5 કિલો મોકલાવું મારા વાલા તમારે ત્યાં તો નહીં મળતી હોય આપણે પોરો ખાવા ઉભા જ ઘડી ગાડી આખી આખી નર્સે પૂકી ગયા ફોટા પાડવા છે અહીંયા કેમ કે લોકેશન અહીંયા બહુ મસ્તનું છે જો દેખાય ને લોકેશન તો બહુ મસ્તનું છે રાહુલભાઈ આપણા જો ફોટા પાડવા ને એક બે પાડીએ મોઢું તો એવી રીતે હિતાડું જાણે કોઈ મોટો સેલિબ્રિટી હોય જોઉં તો ખરા હાલો તો પેલા ફોટા પાડી લઈએ ને પછી નીકળીએ ગાડી લઈને હા તારી સસમાં કહો ગીત મળે હા તારી સસમાં કહો ગીત મળે આયા તો આમાં ભેટ હોય આવા કામ કરવા પડે તો એ મહાશક્તિ રે ના હાલો
તો ફાઇનલી આપણે છે ને અત્યારે ઘેર પૂગી જાય ગળતેશ્વરથી એ ગાડીમાં આપણે ટ્રાફિક બહુ